ભગવાન સ્વામિનારાયણ દ્વારા વર્ષ 1882માં વસંત પંચમીના પાવન દિવસે લખાયેલી શિક્ષાપત્રી એ સર્વ શાસ્ત્રોનો દોહનરૂપ સાર માનવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણ દ્વારા શિક્ષાપત્રીના રૂપમાં સાગરને ગાગરમાં સમાવિષ્ટ કરવાનો પ્રયાસ કરાયો હતો. વર્ષ 1882માં મહાસુદ પંચમી એટલે કે વસંત પંચમીના દિવસે લખાયેલી શિક્ષાપત્રીમાં 212 શ્લોક સામેલ કરવામાં આવ્યા છે. પ્રત્યેક શ્લોક માનવ જીવન માટે શ્રેષ્ઠ પથદર્શક છે. આ ગ્રંથના દરેક શ્લોક મોક્ષ માર્ગના પગથિયા સમાન માનવામાં આવે છે. 212 શ્લોકના ધાર્મિક ગ્રંથોમાં અનેક આજ્ઞાઓ કરવામાં આવી છે. પ્રત્યેક આજ્ઞાઓ પ્રાપ્ત થયેલા અમૂલ્ય માનવ દેહને સાર્થક કરવા માટે ભગવાન સ્વામિનારાયણે લખી હોય એટલી શ્રેષ્ઠ આજ્ઞાઓ માનવામાં આવે છે. શિક્ષાપત્રીની આજ્ઞાઓને અનુસરવાથી લોક અને પરલોકમાં મહાસુખ પ્રાપ્ત થાય છે. શિક્ષાપત્રીની ઉપદેશ કરનાર નહીં પરંતુ પરમ શ્રેયકર આશીર્વાદથી ભરેલું શાસ્ત્ર છે. આ ગ્રંથના આધારે ભગવાન સ્વામિનારાયણનો મુખ્ય ધ્યેય મનુષ્યને સદાચારી તરીકે માનવ જીવન જીવી આધ્યાત્મિકતા તરફ ગતિ કરાવવા માટેનો છે. ભગવાન સ્વામિનારાયણે સર્વ ધર્મ અને સર્વ સમાજને માટે એક શિક્ષાપત્રી એટલે જીવન જીવવાનો માર્ગ, જીવન કેમ જીવવું, સવારથી માંડી અને સાંજ સુધી કેમ વર્તવું, જન્મથી માંડીને અંત સુધી કેમ જીવન જીવવું, એ માટેનો શિક્ષાપત્રી એટલે પત્ર. માણસના જીવનમાં શોર્ટ એન્ડ સ્વીટ એટલે ટૂંકામાં ટૂંકો, ગાગરની અંદર સાગર જો સમાવી દીધો હોય ભગવાન સ્વામિનારાયણે, 18 પુરાણનો સાર જો સમાવ્યો હોય તો આ શિક્ષાપત્રીમાં છે. ભગવાન સ્વામિનારાયણે 1882માં શિક્ષાપત્રી લખી, આજે 192મી જન્મ જયંતિ શિક્ષાપત્રીની છે. સ્વામિનારાયણે લખી એને 192 વર્ષ થયા. એ શિક્ષાપત્રી ભગવાન સ્વામિનારાયણ જ્યારે રાજકોટમાં હતા ત્યારે સર માલ્કમ અંગ્રેજ સરકાર જ્યારે ભગવાન સ્વામિનારાયણને મળ્યા અને ભગવાન સ્વામિનારાયણે એને શિક્ષાપત્રી ભેટ અર્પણ કરી. એ શિક્ષાપત્રી પ્રમાણે આખો દેશ ચાલે છે. યુનાઇટેડ કિંગ ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી 212 શ્લોક લખ્યા, વધુ નહીં, 212 શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણે કેમ જીવન જીવવું જોઈએ, એ જીવન જીવવાનો માર્ગ ખરેખર ભગવાન સ્વામિનારાયણે સર્વ જીવિતાવહ, કેવળ સ્વામિનારાયણ સંપ્રદાયને માટે નહીં, મનુષ્ય માત્રને જો કોઈ વાંચે તો એને કેવી રીતે જીવન જીવવું જોઈએ ને આપણું જીવન કેમ ચાલે છે અને કેમ વિશેષ આગળ વધે, એ રીતના પ્રયાસો ભગવાન સ્વામિનારાયણે સર્વ જીવ હિતાવહ માટે કર્યા છે. કારણ કોઈ પણ વસ્તુ તમે ખરીદો ને એની સાથે એક બુક આપવામાં આવે. બુક એટલા માટે કે આ તમે વસ્તુ ખરીદી છે એનો યુઝ કેમ કરવો, એ પ્રમાણે જો તમે યુઝ કરો તો લાંબા સમય સુધી એ વસ્તુ અને પદાર્થ ચાલે. એટલે આ મનુષ્ય જન્મ જ્યારે આપણને મળ્યો છે તો મનુષ્ય જન્મમાં કઈ રીતનું કાર્ય કરવું જોઈએ અને કેવી રીતે જીવન જીવવું જોઈએ, કેવી રીતે ખાણી પીણી રહેણી કેણીનો જે બધા વર્થો છે ને એ ભગવાન સ્વામિનારાયણમાં બતાવ્યા છે કે મનુષ્યને માટે, સમાજને માટે એટલે કે મનુષ્ય માત્રને માટે આ શિક્ષાપત્રી એટલે એક સંદેશો છે. જે સંદેશા પ્રમાણે માણસ વર્તે એટલે કાયમને માટે એ સુખી જીવન જીવી શકે, એ પ્રયાસથી ભગવાન સ્વામિનારાયણે ગાગરની અંદર સાગર સમાવી દીધો છે. તમે 18 પુરાણ વાંચો પછી એમાંથી અર્થ મળે પછી આપણને ખ્યાલ આવે, પણ આ તો સીધી સીધું ઘી છે. ભગવાન સ્વામિનારાયણે ઘી પીરસી દીધું છે. એ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે સર્વ જીવ હિતાવહ માટે, સંતો માટે, ગૃહસ્થો માટે, ત્યાગીઓ માટે, સમાજને માટે આ બધાના ધર્મો નિયમો કેવી રીતે વર્તું, સ્ત્રીને કેમ વર્તું, પુરુષોને કેમ વર્તું, સાધુને કેમ વર્તું, બ્રહ્મચારીને કેમ વર્તું, બ્રહ્મદેવોને કેમ વર્તું, આ બધાની વર્તાની સ્થિતિ એ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં વડતાલ ગામની અંદર રહી અને કરી છે. તો એ શિક્ષાપત્રી સર્વ જીવ હિતાવહને માટે છે. એટલે તમામ ભક્તો એ શિક્ષાપત્રીનો થોડોક પાઠ કરશો એટલે તમને ખ્યાલ આવી જશે. એવું કોઈ ઇતર નથી કે જેને કારણે આપણા જીવનને જીવવાનો માર્ગ આમાં મળી રહે, એ હેતુથી ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી લખી છે. 24 કલાક સમાચાર જોવા માટે ડાઉનલોડ કરો ઈટીવી ભારત એપ.